कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी विश्वभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामि नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणि निर्विशेष पाश्चात्यदेशधारि जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्रीवासादि हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, भगवत गीता की जय, सदगुरुदेव की जय, श्री श्री राधे गोविंद की जय, श्री श्री गौरनिताई की जय। हरे कृष्णा। सर्व भक्तों ने हरे कृष्ण। हरे कृष्णा कीर्तिमान प्रभु जी। धन्यवाद कीर्तिमान प्रभु जी। हरे कृष्णा सर्वे ने। शिला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। नरसिंह जयंती ने आप सबने खूब खूब शुभेच्छा, खूब खूब अभिनंदन। सर्व भक्तों ने नरसिंह प्रगट्य दिवस ने खूब खूब अभिनंदन। हरे कृष्ण। कृष्ण हरे कृष्णा। हरे कृष्णा रमेश प्रभु जी। हरे कृष्णा जयेश प्रभु जी। हरे कृष्णा राजेंद्र प्रभु जी। हरे कृष्णा अक्षय प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण दंडवत प्रणाम। हरे कृष्णा कृष्ण माता जी प्रणाम। हरे कृष्ण कृष्ण कुमारी माता जी। हरे कृष्ण। हरे कृष्ण। ઓકે, તો આપણે ગઈકાલે 16મો અધ્યાય કમ્પ્લીટ કર્યો, દેવાસુર સંપદ વિભાગ યુગ. હવે આજે આપણે 17મો અધ્યાય શરૂ કરશું. આના પછી આપણે ફક્ત 18મો અધ્યાય એક જ બાકી રહેશે આપણે. તો આજે અને કાલે આપણે 17મો અધ્યાય લઈશું, પછી બાકીના 2 દિવસે આપણે 18મો અધ્યાય લઈશું. એટલે કે શુક્રવારે લગભગ કમ્પ્લીટ થઈ જશે આપણે. કદાચ ઇન્ડિયામાં શનિવાર થશે ને, અત્યારે શનિવાર સવાર થશે બરોબર ઇન્ડિયામાં. ઓકે, તો 17મો અધ્યાય જેનું નામ છે શ્રદ્ધાત્રય વિભાગ્યો. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભગવાન પ્રત્યે આપણે જે શ્રદ્ધા કેળવીએ છીએ કેવા 3 પ્રકારની હોય છે, અથવા તો સતોગુણ, રજોગુણ અને 3 પ્રકારની હોય છે, અને એ શ્રદ્ધા પણ કેવી રીતે વિકસે છે, એમાં પણ કેટલા બધા ઘટકો મહત્વનો ભાગ ભજવે છે, એ રીતે ભગવાન આપણને આ અધ્યાયમાં સમજાવશે. ભગવાન આપણને શરૂઆત આપણા ખોરાકથી શરૂ કરશે, પછી આપણને યજ્ઞ, તપ અને દાન એ બધામાં પણ આપણને બધી ચીજો આપણને 3 વિભાગમાં વિસ્તૃત કરીને બતાવશે કે કેવી રીતે સતોગુણ, રજોગુણી અને તમોગુણી હોય છે, અને આવી રીતે આપણી શ્રદ્ધા આસ્તે આસ્તે વિકસે છે. તો આમાં અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે. ગઈકાલે તમને ખ્યાલ હોય તો આપણે જે શ્લોક લીધેલો હતો ત્યારે મેં તમને કીધું હતું કે આના સંદર્ભમાંથી આપણે અર્જુનનો પ્રશ્ન આવશે, અને પછી આપણે આ શ્રદ્ધાત્રય વિભાગ યોગ આપણે લેશું. તો આ અધ્યાય જે છે એમાં 28 શ્લોક છે. 6 વિભાગમાં એને વિભાજિત કરવામાં આવેલો છે. આજે આપણે 3 વિભાગ લેશું, એટલે કે 1 થી લઈને 13 શ્લોક આજે આપણે કવર કરશું, અને આવતીકાલે બાકીના 15 શ્લોક આપણે કવર કરશું. તો અર્જુનના પહેલા પ્રશ્નો આવે છે. પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે કે અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે? हरे कृष्णा कृष्ण कुमार प्रभु जी। आप मैंगलोर पहुंची गया? ओके सरस, चलो। हरे कृष्णा लक्ष्मीदास प्रभु जी। हरे कृष्णा अमरीशनाथ प्रभु जी। घना वखत पछी जोड़ाना अमरीशनाथ प्रभु जी। हरे कृष्णा नैना माता जी।
ઓકે, આપ લોકોમાંથી કોણ કોણ અત્યારે આપણે મંગળુરુમાં જે મંદિરનું ઉદ્ઘાટન થવાનું છે એમાં જવાના છો? ઓગસ્ટ મહિનામાં જે મંદિરનું ઉદ્ઘાટન છે એમાં પ્રભુજી હું જવાનું છું પેલા. રમેશ પ્રભુજી, અમરીશનાથ પ્રભુજી, કીર્તિમા પ્રભુજી. સરસ. ચાલો, બીજા કોણ કોણ લાભ લેવાના છો? રાજેન્દ્ર પ્રભુજી, આપ નથી જવાના? એક શૈલેષ પ્રભુજી હશે. અચ્છા, હા, બરોબર. આપ ક્યારે જાઓ? શૈલેષ ભટ્ટ પ્રભુજી હા, આપ ક્યારે જાઓ છો? 14 તારીખે 14/8 નીકળવાના છે. 14/8 નીકળવાના છે, બરાબર. હા, 5 દાડા સરસ. વહેલા. સેવા કરવાની ને વહેલા જે તો જ સેવા થાય ને. તો સેવા વહેલા જાય તો સાચી પછી મળે નહીં. હા, બરોબર છે. હવે જો ઈચ્છા હશે ભગવાનની અને એમનો હુકમ હશે તો પહોંચી જઈશું. ઓકે, બાકી ચલો, સરસ. ઓકે, તો ચાલો, અર્જુનનો પેલા પ્રશ્ન થાય છે કે ભાઈ જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નથી કરતા અને પોતાનું મનસ્વી વર્તન કરે છે તેની સ્થિતિ કઈ છે? સતોગુણી, રજોગુણી કે તમોગુણી? હવે આપણે પેલા કનેક્ટિંગ લિંક તરીકે જોઈ લઈએ. ગઈકાલે જે 16મો અધ્યાય કમ્પ્લીટ કરેલો કે એના સંદર્ભમાં આપણે 23મા શ્લોકમાં કે ચેટ બોક્સમાં શું લખે છે અમરીશનાથ પ્રભુજી, 60 જણા જોડાવાના છો અમરીશનાથ પ્રભુજી. આપણે ટોટલ ગુજરાતી લોકો ને બધા? જી પ્રભુજી. ઓકે, સરસ. આપ ક્યારે જવાના છો? બધા સાથે જ જાઓ છો? સાથે બધા 14. અચ્છા, ના બધા સાથે નહીં. અમુક 14 તારીખે અને અમુક તો 16 તારીખે નીકળશે. 2 દાડા હા, પછી નીકળવાના છે અમુક લોકો. ઓકે, બરોબર. સરસ, ચલો. લાભ લેવા જેવો છે. આપણા માટે પણ એક સરસ મજાનો ઉત્સવ જેવું છે આપણે. તો જેમ આપણે ગઈકાલના અધ્યાયમાં 16મા અધ્યાયનો તમારો હરે કૃષ્ણ પ્રભુ. તમારો રેકોર્ડિંગ નો ફોટો લઈને ફરીશું બેંગ્લોરમાં આવી બસ. અને તમારી હાજરી પૂરાઈ જાય. હા, હા, બરોબર. ધન્યવાદ પ્રભુજી. સરસ, સરસ. ઓકે, તો 16મા અધ્યાયના 23મા શ્લોકમાં જે ભગવાન જણાવે છે કે જો મનુષ્ય જો શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે, એટલે તો શાસ્ત્રોની અવગણના કરે અને પોતાના મનમાં ફાવે પોતાનું વર્તન કરે તો તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમગતિ પામતો. આના સંદર્ભમાં પછી અર્જુન પ્રશ્ન પૂછે છે કે જે લોકો આવી રીતે શાસ્ત્રોની અવહેલના કરીને પોતાનું મનસ્વી વર્તન કરે છે તો એને કયા ગુણોમાં આપણે સ્થાપિત કહેવાય, અથવા તો એની શ્રદ્ધા કઈ ટાઈપની છે? તો જો અર્જુન જે પ્રશ્ન પૂછે છે એના સંદર્ભમાં એક ચીજ આપણને ક્લિયર થાય છે કે માણસ કોઈક ને કોઈક ખૂટે તો છે ને બંધાયેલો જ હોય છે. આપણે કીર્તિમાં પ્રભુ આપણે હેન્ડ ઓવર કરું છું કે માણસ કોઈ પણ છે ને શ્રદ્ધા વગર તો છે ને જીવી જ ન શકે. આમ જુઓ ને તો આજે આપણે કહીએ કે નાસ્તિક લોકો માની લો ભગવાનમાં નથી માનતા તો પણ એક રીતે જઈએ તો એ લોકોની નેગેટિવ શ્રદ્ધા તો હોય છે કે ભાઈ ચાલો ભગવાન નથી. જેમ આપણે અસુરોનું જોયું હતું ને, એ લોકો સમજે છે કે ભાઈ આ બધી જે સૃષ્ટિનું નિયમન અને સર્જન કોણ થાય છે તો કે ભાઈ કામેચ્છા દ્વારા સૃષ્ટિનું સર્જન થાય છે અને એવી જ રીતે આગળ વધે છે અને ખાલી ઇન્દ્રિય તૃપ્તિનો ભોગવવી એ જ આપણું મનુષ્ય ધર્મ તરીકે આપણું એકમાત્ર લક્ષ્ય છે. એટલે કે આવી રીતે કોઈક ને કોઈક શ્રદ્ધાથી પણ એ લોકો તો ખૂટે તો બંધાયેલા જ છે. એટલે કે ભલે નેગેટિવ શ્રદ્ધા રહી પણ ડેફિનેટલી મનુષ્ય શ્રદ્ધા વગર છે ને જીવી જ ન શકે. કાં તો એ પોઝિટિવ શ્રદ્ધા હોય, સારી શ્રદ્ધા હોય, અથવા તો નેગેટિવ શ્રદ્ધા હોય. તેવી જ રીતે અર્જુનનો પ્રશ્ન ઉભો થાય છે કે જે માની લ્યો આવી રીતે શાસ્ત્રોની અવહેલના કરે છે તો એને કયા ગુણોમાં પ્રસ્થાપિત થયેલો ગણાય? સતોગુણી ગણાય, રજોગુણી ગણાય કે તમોગુણી ગણાય? તો ભગવાન હવે જવાબ આપે છે બીજા શ્લોકમાં, તો કે છે દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા. દેહધારી જીવ એટલે કે શું? આપણને જીવાત્મા દરેકે દરેક કંઈક ને કંઈક શરીર ધારણ કરેલું હોય એટલા માટે એને કહેવાય છે દેહધારી જીવ. આપણે બધા જેમ કે મનુષ્ય તરીકે આપણે મનુષ્યનું શરીર ધારણ કરેલું છે આપણી આત્માએ મનુષ્યનાનું કપડું પહેરેલું છે, એક રીતે કહી શકીએ. તો એટલા માટે કહે છે કે દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા એટલે કે શું? એક્વાયર્ડ. જેમ આપણે શું કોઈ વ્યક્તિ હોય અને બાપ દાદાની પ્રોપર્ટી મળે, જાયદાદ ને બધું મળે તો આપણે શું કહીએ કે ભાઈ આવને તો બાપ દાદાનો વારસો મળ્યો છે. પ્રોપર્ટી સિવાય પણ આપણે ઘણીવાર તમે જો કોઈકનો કોઈક સ્વભાવ હોય અથવા એવા કોઈ ગુણ હોય કે જેવી કોઈની એવી હેબિટ હોય, આપણે નથી કહેતા
આ તો એના દાદા તરફથી એને મળ્યું એવું લાગે છે, એના દાદા પણ આવું જ કરતા, એના દાદા પણ આમ જ વિચારતા, એના દાદી પણ આમ જ હતા. આવી રીતે કંઈક ને કંઈક આપણે કહીએ ને, એટલે કે આપણા પૂર્વજોની સાથે આપણે લિંક કરીએ છીએ અથવા તો એની સાથે કમ્બાઈન કરીને આપણે કહીએ છીએ કે ભાઈ આ પ્રમાણે એને પ્રાપ્ત કરેલું છે. તો અહીંયા પણ ભગવાન પણ આપણને એ સમજાવે છે કે દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા એટલે કે એક્વાયર્ડ અથવા તો ઇનહેરિટેડ પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે છે. એટલે કે પ્રોબેબિલિટી છે, ચાન્સીસ છે. કયા પ્રકારની? તો કે કાં તો સત્વગુણી, કાં તો રજોગુણી, કાં તો તમોગુણી. કારણ કે તમે જો કોઈ બાળક નાનું હોય ત્યારે આપણને પારખવું છે ને બહુ મુશ્કેલ થઈ જાય કે આ બહુ તોફાની છે કે બહુ શાંત છે કે કેવો છે, કોના ઉપર ગયો છે. એટલે કે ડેફિનેટલી એની જે અંદર રહેલી આત્મા છે એ પણ ઘણી બધી યાત્રા કરીને આવે છે. તો એવી રીતે એને પણ કંઈક ને કંઈક સાથે પોતાની સાથે કેરી ફોરવર્ડ કરીને આવેલો છે. શું કેરી ફોરવર્ડ કરીને આપણે જાણ્યું છે કે ભાઈ મરતી વખતે જેવી ઈચ્છા હોય, જેવા ગુણોમાં એ પોતે મૃત્યુ પામે, જેવા કર્મો કરેલા હોય, જેવીની અંતિમ સમયે જેનો જીવ અટકેલો હોય, આ બધું ચીજ શું છે આપણો જીવ એટલે કે કેરી ફોરવર્ડ કરીને આવે છે. અને ખાલી 1, 2, 3, 4, 5, 6, 10 જન્મો નહીં, પણ આવા જેટલા બી એના આગળ બધા દેહ ધારણ કરેલા હશે બધામાંથી કંઈક ને કંઈક પોતે કેરી ફોરવર્ડ કરીને આવતો હશે. એટલા માટે કહે છે કે ભાઈ એને જે પ્રાપ્ત કરાયેલા પ્રમાણેની કોઈ પણ એક પ્રકારની શ્રદ્ધા હોઈ શકે. હવે આ વિશે મારી પાસેથી સાંભળ. હવે પછી ભગવાન આપણને 3જા શ્લોકમાં આગળ કહે છે કે હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે, એટલે કે હવે જોઈએ જેમ જેમ ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આવે છે, ત્રિગુણી માયાથી બંધાયેલો હોય છે આત્મા, અને આમ આસ્તે આસ્તે જેમ જેમ અસ્તિત્વ પ્રમાણે એટલે કે જેમ જેમ એનું એક્ઝિસ્ટન્સ આગળ વધે છે અથવા તો વિકાસ પામે છે, તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે અથવા તો ડેવલપ કરે છે. એટલે કે કંઈક ને કંઈક તો એ પોતે એક્વાયર કરીને આવેલો છે અને પછી હવે પ્રકૃતિના સંસર્ગમાં આવીને એ કાં સતોગુણી, કાં રજોગુણી, કાં તમોગુણીના પ્રભાવ હેઠળ જે પ્રમાણે જેનો માત્રા એના ઉપર વધારે હોય અને જેવી રીતે એનું પોતાનું જીવન ગાળતો હોય એ રીતે પોતે કંઈક ને કંઈક એવી શ્રદ્ધા પોતે વિકસિત કરે છે. આના સંદર્ભમાં જેમ કે આપણે દાખલો લઈએ, આજે કોઈ નાનું બાળક હોય, હોસ્પિટલમાંથી જન્મીને જસ્ટ આપણે ઘરે આવે, એને કાંઈ ખબર હોય બાળકને કે ભાઈ હું કોને ત્યાં જન્મો છું, પૈસાદાર છે કે ગરીબ છે, બ્રાહ્મણ છે, ક્ષત્રિય છે, વૈશ્ય છે કે શૂદ્ર છે, કયા શહેરમાં રહે છે, કયા ગામમાં રહે છે, કયા દેશમાં રહે છે, હિન્દુ છે, મુસલમાન છે કે કાંઈ કરતા કાંઈ બાળકને ખબર હોય? ડેફિનેટલી કોઈ ચીજની એને ખબર ન હોય. પણ પછી જેમ જેમ વિકસે એટલે કે જેમ જેમ મોટો થાય તેમ એના ઘરના પરિવારો બધાને શું કે ભાઈ તારા આ કાકા, આ તારા મામા, તારા બાપા, તારા આવી રીતે આપણે આ શહેરમાં રહીએ છીએ કે અહીંયા છીએ, આ આપણા ભગવાન છે, આ આપણા ઈષ્ટદેવ છે, આ આપણા કુળદેવી છે, આપણે આ ધર્મને ફોલો કરીએ છીએ, આપણે આ માર્ગને ફોલો કરીએ છીએ, આપણા ગુરુ બધા આ છે. એવી રીતે પછી એને બધા સમજાવે ને કે ને ત્યારે બાળક શું છે એ પ્રમાણે એક અલગ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે. હવે એ બાળક જો માની લો સતોગુણમાં હોય તો આવી રીતે એની સતોગુણી શ્રદ્ધા વિકસિત થાય, અને એ બાળક જો રજોગુણના પ્રભાવ હેઠળ જીવતો હોય અને એનો પરિવાર અથવા તો જો તમોગુણમાં હોય એ પ્રમાણે એને જ્ઞાન મળે, એ પ્રમાણે એને માર્ગદર્શન મળે, એ પ્રમાણે એને સલાહ સૂચનો મળે, એ પ્રમાણેની એક શ્રદ્ધા અલગ રીતે પોતે વિકસિત કરે. એટલે કે કહે છે કે જીવે સ્વયં અર્જિત કરેલા એટલે કે શું? પોતે આસ્તે આસ્તે જે ડેવલપ કરેલા હોય, કંઈક ને કંઈક એક્વાયર્ડ કરેલું છે, પણ એ શું છે સમયના કાળે પછી બધું ભૂલી જવાય છે. અને પછી જેમ જેમ પ્રકૃતિના ગુણોના સંસર્ગમાં આવે છે અને સંસર્ગમાં આવ્યા પછી જેવા જેવા મનુષ્યોની સાથે જોડાય છે, જેવા જેવા પરિસ્થિતિઓની સાથે જોડાય છે, જેવા જેવા સંજોગોની સાથે જોડાય છે, એ પ્રમાણેની અલગ પ્રકારની શ્રદ્ધા જે છે આસ્તે આસ્તે વિકસિત થતી જાય છે અને કંઈક ને કંઈક પોતે નવું પ્રાપ્ત કરે છે. એટલે કે અર્જિત કરેલા ગુણો અનુસાર તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. એટલે કે હવે જે પ્રમાણે પોતાનું જીવન જીવતો હોય, જે પ્રમાણે એના વિચારવાની પ્રક્રિયા હોય અથવા તો જે પ્રમાણેની મનોદશા હોય અને જે પ્રમાણે કાર્યમાં પ્રવૃત્ત થતો હોય એ પ્રમાણે આપણે કહી શકીએ કે ભાઈ આ માણસ સતોગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે. હવે પછી ભગવાન આપણને આગળ સમજાવતા કહે છે કે જે 4થા શ્લોકમાં કહે છે સતોગુણી મનુષ્ય દેવોને પૂજે છે, રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે છે અને તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે છે. એટલે કે આજની સંદર્ભમાં પણ આપણે જોઈએ તો આવા બધા આપણને અલગ અલગ પ્રકારના દેવી દેવતાઓને પૂજવા વાળા પણ મળે છે, જે કહીએ ને કે કહેવાતા પોતાના ગુરુ અથવા પોતાના ભગવાન બનાવીને એને પણ પૂજે છે આપણે ઘણા લોકો. અને ઘણા લોકો શું છે આવી રીતે ભૂત પ્રેત અથવા તો કાળી વિદ્યા અથવા મેલી વિદ્યા જેને આપણે કહીએ એવું પણ એ લોકો એમાં પૂજે છે એ લોકો. એટલે કે આવા પ્રકારના આપણને માણસો આજની તારીખમાં પણ મળી જાય છે. તો અહીંયા ભગવાન આપણને જે પ્રમાણે આપણા ગુણોમાં હોઈએ
એ પ્રમાણે આપણે કોની ઉપાસના કરીએ અથવા કોને પૂજીએ એ આપણને અહીંયા બતાવે છે. હવે પછી ભગવાન આપણને 5મા શ્લોકમાં કહે છે, આમાં અસુરની આપણને વ્યાખ્યા આપશે. ઓલરેડી આપણને 16મા અધ્યાયમાં ભગવાને ઘણું બધું આપણને દૈવાસુર સંપદ વિભાગોમાં અસુરો વિશે બતાવી દીધેલું છે. કારણ કે 7 થી લઈને 20મા શ્લોક સુધી ભગવાન અસુરોનું બધું વર્ણન કરે છે. તો અહીંયા કહે છે 5મા અને 6ઠ્ઠા શ્લોકમાં કે જે લોકો દંભ તથા અહંકારને તાબે થઈને, એટલે કે ખોટો દેખાડો અથવા તો પોતાના મિથ્યા અહંકારના પ્રભાવ હેઠળ શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ તથા વ્રત કરે છે. તો આજની તારીખમાં પણ આપણે જોઈએ છીએ ઘણા લોકો એવા કોઈક ને કોઈક એવા સંપ્રદાયમાં કે ક્યાંક હોય છે એવું તમારે કે બહુ કઠોર તપ કરતા હોય છે અને બહુ આકરા વ્રત બી લેતા હોય છે. કેમ કે કહીએ ને આપણે કે ભાઈ 1, 2, 5, 10 દિવસની મહિનાઓના મહિનાઓ સુધી લોકો આવી રીતે ઉપવાસ ને બધું કરે છે. અને એ ઉપવાસ કરવાની પાછળનું કારણ પણ એક રીતે શું હોય છે, થોડો ઘણો દેખાડો બી હોય છે તમારે ક્યારેક ક્યારેક. કારણ કે તમે જુઓ, જે રમેશ પ્રભુજી આપનો એડ્રેસ છે, નરેન્દ્ર મોદીએ કરે છે આવા ઉપવાસ તો બધા. શું કે છે પ્રભુજી? નરેન્દ્ર મોદી આપણા વડાપ્રધાન, એ આવા ઉપવાસો 9, 10 દાડા ઉપવાસ કરતા હોય છે એ તો આપણે નવરાત્રી ઉપર. નવરાત્રીમાં કરતા હોય છે. હા, નવરાત્રી તો ઘણા લોકો નવરાત્રી. એવી રીતે કરતા હોય છે. પણ બાકી બધા લોકોમાં આપણે જોઈએ કે 9-10 દિવસ તો નહીં પણ મહિનાઓ સુધીના બધા ઉપવાસ આવી રીતે કઠોર વ્રત ને બધું કરતા હોય છે. અને એની પાછળ પણ કહીએ ને કે થોડો ઘણો દંભ અથવા દેખાડો હોય છે. કારણ કે કેવી રીતે આપણે કહી શકીએ કે ભાઈ જયારે એનું પારણું અથવા એનું ઉજવણું હોય છે ને, ત્યારે એટલો મોટો એ લોકો મોટું આમ કે ને કે સરસ મજાનો બેન્ક્વેટ હોલ ને બધું બુક કરી અને આવી રીતે બધું એમાં સેલિબ્રેશન ટાઈપનું એ લોકો કરે છે. કારણ કે એનો ઉદ્દેશ શું કે ભાઈ બધાને ખબર પડે હું કેટલો ધર્મિષ્ઠ છું, કેટલું બધું આવી રીતે મેં વ્રત અને સાધના અને તપ ને બધું કરેલું છે કે જેથી કરીને બધા લોકો મને પૂજે અથવા મને પોતાનું એવી રીતે એક આદર્શ બનાવે. આવી રીતે કંઈક ને કંઈક થોડો ઘણો દંભ પણ એમાં રહેલો હોય છે. અને આપણને કહે છે કે તાબે થઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ તથા વ્રત કરે છે, જેઓ કામ વાસના તથા આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે, જેઓ મૂર્ખ છે અને જેઓ શરીરના ભૌતિક તત્વોને તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે, તેઓ અસુર કહેવાય છે. તો આ એકચ્યુઅલી આવા ટાઈપના ઉપવાસ ને બધું આપણે કહીએ તો અલ્ટિમેટલી આપણે કોને કષ્ટ આપીએ છીએ? આપણી અંદર રહેલા પરમાત્માને જ આપણે કષ્ટ આપીએ છીએ ને. શરીરને તો કષ્ટ આપીએ જ છે, વાત બરાબર છે, પણ આપણે અંદર રહેલા આત્મા પણ તો કષ્ટી થાય છે ને, એને પણ તો દુઃખ પહોંચે છે ને. તો અહીંયા આપણે જોઈએ કે થોડા ઘણા જે પિક્ચરો આપેલા છે આપણને, એના સંદર્ભમાં પણ આપણે જોઈ શકીએ કે આવા પ્રકારના જે આવું બધું ક્યાંય શાસ્ત્રમાં ક્યાંય વર્ણવેલું છે, આવા બધા ક્રિયાઓ કરવી, આવી બધી આપણે જેને કહીએ ને કે શું કહેવાય, દેખાડો કરવો કે એવી રીતે, તો બધું આપણે કહી શકીએ કે આ ડેફિનેટલી આવા શાસ્ત્રમાં આપણને ક્યાંય આવું વર્ણન કરવામાં આવેલું નથી. એટલે કે આ બધું દંભ અથવા તો અહંકારના તાબે થઈને લોકો કરતા હોય છે. પછી જેમ કે પુરાના વખતમાં પણ આપણે જોઈએ તો જેમ કે અહીંયા હિરણ્યકશ્યપુનું તપ છે, આપણે કેટલા વર્ષો સુધી એમણે પોતે એક પગના અંગૂઠાના ઉપર ઉભા રહીને તપ કરેલું હતું. આજે એવી જ રીતે આ રાવણ છે, રાવણ આખો કૈલાશ પર્વત ઉપાડીને લઈ આવે છે. એટલે કે આવા બધા જે કહે ને કે કઠોર તપસ્યા અને આવી રીતે જે એ લોકો કરતા હોય છે, આમાં બધા એ લોકોનો ઉદ્દેશ શું હોય છે? જેમ કે રાવણનો પણ ઉદ્દેશ શું હતો કે ભાઈ પાર્વતી માતાને એમને પ્રાપ્ત કરવા હતા. એટલે કે આવી રીતે કઠોર તપ કરીને એ કૈલાશ પર્વતને ઉચકીને લઈ આવે છે. પછી ડેફિનેટલી ભગવાન એની લીલા દેખાડે છે અને જયારે પોતે બહુ ભારી થઈ જાય છે અને ઉપાડી નથી શકતા, ત્યારે રાવણ એને પછી નીચે મૂકે છે. અને હિરણ્યકશ્યપ પણ આટલું કઠોર તપ કરીને બ્રહ્માજી પાસેથી કેવા વરદાન માંગ્યા. અને એના સંદર્ભમાં આજે આપણે જેમ કે નરસિંહ અવતાર આપણે જે પ્રગટ થયા હતા, પણ નરસિંહ ભગવાન, આજે આપણે એનું પ્રાગટ્ય દિવસ પણ ઉજવીએ છીએ, એમનો પણ તો નાશ થયો ને. એટલે કે આવા કઠોર તપ કરીને, આવા વરદાનો પ્રાપ્ત કરીને, આવી તપસ્યા કરીને જે કાંઈ પણ આપણે પ્રાપ્ત કરીએ છીએ એ પણ તો આપણે કહી શકીએ કે બધું ટેમ્પરરી જ છે. કોઈ પરમાનન્ટ બેનિફિટ આમાં આપણને મળતો નથી, આવી તપસ્યા, કઠોર સાધના અને તપ વ્રત કરીને આપણને. એટલે કે આના સંદર્ભમાં ભગવાન આપણને એ જ કહે છે ને કે પરમાત્માને પણ કષ્ટ આપે છે અને ડેફિનેટલી આ બધી આસુરી વૃત્તિ છે. હવે પછી ભગવાન આપણને 7મા શ્લોકમાં કહે છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો અનુસાર દરેક વ્યક્તિ જે આહાર પસંદ કરે છે તે પણ 3 પ્રકારના હોય છે. યજ્ઞ, તપ અને દાનમાં પણ આવું જ હોય છે. હવે તેમની વચ્ચેના ભેદ વિશે સાંભળ. એટલે કે અર્જુનનો જે પ્રશ્ન હતો ને, સતોગુણી કહેવાય, રજોગુણી કહેવાય કે તમોગુણી કહેવાય. એટલે કે સૌથી પહેલા તો ભગવાન એને સ્પષ્ટ કરે છે કે શાસ્ત્રના વિરુદ્ધ કાંઈ પણ આપણે કરીએ, યજ્ઞ કરીએ, તપ કરીએ, દાન કરીએ કે તપસ્યા કરીએ કે કઠોર વ્રત કરીએ, એ બધું ડેફિનેટલી આપણે અસુરી છે વૃત્તિ ગણાય છે અથવા તો તમોગુણી ગણાય છે. એ ભગવાન એકદમ સ્પષ્ટ કરી દીધું. પછી એક બીજી મહત્વની ચીજ ભગવાને સ્પષ્ટ કરી કે જેમ જેમ જે ગુણોના પ્રભાવ હેઠળ પોતે વિકસિત થાય છે
અને એ પ્રમાણે અલગ પ્રકારની પોતાની શ્રદ્ધા એની બંધાય છે અથવા તો વિકસિત થાય છે અથવા તો આગળ વધે છે એવી રીતે. હવે એ જે શ્રદ્ધા જેની વિકસિત થાય છે આગળ વધે છે તો એમાં કયા કયા ઘટકો એમાં મહત્વના છે એ ભગવાન હવે અહીંયાથી આપણને શરૂ કરશે. અને સૌથી પહેલા ભગવાન આપણને આહાર એટલે કે આપણે જે ખોરાક લઈએ છીએ ત્યાંથી શરૂઆત કરશે. પછી ભગવાન આપણને યજ્ઞ તપ અને દાન વિશે પણ સમજાવશે કે આ પણ આપણે જે પ્રકારનું યજ્ઞ તપ અને દાન કરતા હોઈએ એ પ્રમાણે આપણી શ્રદ્ધા જે છે આસ્તે આસ્તે વિકસિત થાય. તો આજે આપણે આહાર પેલા લેશું અને પછી યજ્ઞ લેશું અને તપ અને દાન પછી આપણે આવતીકાલે લેશું. તો હવે આહારના સંદર્ભમાં ભગવાન આપણને 8, 9 અને 10 3 શ્લોકમાં આપણને બતાવે છે કે કેવા પ્રકારનો આપણે આહાર લઈએ અથવા ખોરાક લઈએ અને એ પણ બહુ મહત્વનો ભાગ ભજવે છે. કારણ કે આપણને કોઈને ખાધા વગર ચાલે નહીં. ખાધા વગર અને શ્વાસ લીધા વગર આપણે જરાય આપણા શરીરનો નિર્વાહ ચાલે નહીં. એટલે કે ખાવું તો જરૂરી છે. માની લો થોડા ઘણા જે આપણે ઉપવાસ એકટાણા ને બધું કરતા હોઈએ પણ એમાં પણ પછી શું આપણે અમુક સમય પછી આપણે પારણા ને બધું કરીએ છીએ. જેમ કે આ નરસિંહ અવતાર છે આપણે એ દિવસના ઉજવણી માટે એટલે એના માટે પણ આપણે સાંજથી લઈને નોર્મલી સવાર સુધી એટલે કે કહી શકીએ કે લગભગ 12 કલાકનો આપણે ઉપવાસ પાડીએ છીએ આપણે અને પછી બીજે દિવસે આપણે પારણું કરીએ છીએ. કારણ કે ખાધા વગર આપણને જરાય ચાલે નહીં. તો આ ખાવાનો જે છે બહુ મહત્વનો ઘટક છે અને કે આપણા જે આપણી આસ્થા અથવા શ્રદ્ધા ભગવાન વિશે જે વિકસે છે એમાં બહુ મહત્વનો ભાગ ભજવે છે આપણે. એટલા માટે ભગવાન આપણને સૌથી પહેલા શરૂઆત ખાવા ઉપરથી કરે છે. તો 8મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય સત્વગુણી જે અન્ન સત્વગુણી મનુષ્યને પ્રિય છે એટલે કે જે મનુષ્યનો ઉપર સત્વગુણોનો પ્રભાવ વધારે રહેલો છે અથવા તો એની ટકાવારી વધારે છે તો તે એવા પ્રકારનો ખોરાક પસંદ કરે છે. તો કહે છે કે તે આયુષ્ય વધારનાર, જીવન શુદ્ધ કરનાર અને બળ, સ્વાસ્થ્ય, સુખ તથા તૃપ્તિ આપનાર હોય છે. એટલે કે જે પ્રકારનો એ લોકો ખોરાક પસંદ કરે છે એની પહેલા આપણને શું ફાયદો થાય છે એ ભગવાન આપણને બતાવે છે. ડેફિનેટલી આ જે ખોરાક અથવા તો સત્વગુણમાં જે આપણે ખોરાક ખાઈએ છીએ એ આયુષ્ય વધારનાર એટલે કે એવું નથી કે આપણી વર્ષની અથવા તો સમયના ગાળામાં આપણી આવરદા વધી જાય. આપણી આવરદા શું છે? શ્વાસના સંદર્ભમાં હોય છે કે ભાઈ આપણે જેટલો વખત જીવવાના હોય આપણે આટલો શ્વાસ લેવાના છે. એક શ્વાસ પણ આપણે ન વધારે લઈ શકીએ કે ન આપણે ઓછી લઈ શકીએ. તો હવે આપણે જ્યારે સત્વગુણનો વાળો ખોરાક ખાઈએ છીએ ને તો કેવી રીતે આપણું આયુષ્ય વધારનાર થાય છે? આપણા શ્વાસની ગણતરીમાં વધતી નથી અથવા તો આપણે સમયગાળાના હિસાબે નથી લેવાનું આયુષ્ય પણ આપણા શ્વાસના સંદર્ભમાં આયુષ્ય હોય છે. તો તમે જુઓ જે માણસ સત્વગુણી ખોરાક ખાતો હોય ને એ માણસ થોડો છે ને શાંત હોય. આપણે જે શ્વાસ લઈએ છીએ આપણે 1 મિનિટની અંદર કેટલા શ્વાસ લઈએ છીએ આપણે? કોઈને અંદાજ? હરે કૃષ્ણ. 12 થી 15. 12 થી 15. બીજા કોઈને કઈ એડ કરવું છે આમાં? કેટલા શ્વાસ લઈએ આપણે 1 મિનિટમાં? તમે કોઈ કાઉન્ટ કર્યા છે? એક શ્વાસ એટલે આખી કમ્પ્લીટ પ્રક્રિયા. આપણે એક પૂરો અંદર શ્વાસ લેવાનો અને પછી બહાર કાઢવાનો. અક્ષય પ્રભુજી આપણને 12 થી 15 કીધા. બીજા લોકો શું કહે છે આપણને? આખા દિવસનો પ્રભુ ખબર છે. ના, 1 મિનિટની અંદર. 1 મિનિટની અંદર તમે કેટલા શ્વાસ લ્યો છો? હું હાર્ટબીટ નથી કહેતો. કેટલી વાર હૃદય ધબકારા કરે છે નથી પૂછતો. શ્વાસ કેટલી વાર લઈએ? કમ્પ્લીટ શ્વાસ આપણે. ઓકે. 16 થી 18. 16 થી 18 કોણે કીધું? ચિંતન પ્રભુજીએ કીધું. હા પ્રભુ. ઓકે. તો જો આપના લોકોનો બંનેનો છે ને જવાબ સારો બરાબર જ છે, સાચો છે. આપણી નોર્મલ રેન્જ શું હોય છે? મિનિમમ 12 અને મેક્સિમમ 18 હોય છે આપણે તમારે. હવે આ કેવી રીતે હોય છે? જે માણસ માની લો સતોગુણમાં હોય, થોડોક શાંત રહેતો હોય, મનોક્રિયાની કે એને કેવી શાંત વિચારસરણી હોય એની, એના તમે જોજો શ્વાસ લગભગ 12, 13, 14 જેવા કંઈક હશે તમારે. બહુ શું છે? ઊંડા શ્વાસ લે અને ઊંડેથી પછી શ્વાસ બી બહાર કાઢે તમારે. અને જે માણસોને કહીએ ને કે આપણે તમોગુણમાં જીવતા હોય, જેનું બીપી વધારે હોય અથવા તો જેનું કહી શકીએ કે આપણને કંઈક ને કંઈક એવી બધી બહુ ઉતાવળા સ્વભાવ હોય, બહુ જલ્દી ક્રોધિત થઈ જતા હોય તમારે, એના શ્વાસની સંખ્યા છે ને ભાઈ જોજો બહુ જલ્દી એના શ્વાસ લેવાતા હોય. એટલે કે 15 તો નોર્મલી ક્રોસ કરી જ જતા હોય. 16, 17, 18 સુધી એની નોર્મલી શ્વાસ લેવા 1 મિનિટની અંદર એક શ્વાસ લે તમારે. અને જે નોર્મલી રજોગુણી હોય એટલે કે માની લો થોડા ઘણા બેલેન્સ હોય તમારે, એની 13, 14, 15, 16 એવું કંઈક ને કંઈક વચ્ચે થોડું ઘણું વેરિએશન થાય. એટલે કે આવી રીતે 12 થી લઈને 18 શ્વાસ છે આપણે
એક શ્વાસ અંદર લેવાનો અને એક શ્વાસ બહાર કાઢવાનો, ત્યારે એ કહેવાય આખો કમ્પ્લીટ શ્વાસ આપણે લીધો. તો આવી રીતે એ શ્વાસ લેવાની પ્રક્રિયા હોય છે. તો જ્યારે જે માણસ આવું સત્વગુણ ફૂડ ખાતો હોય, એની મનસ્થિતિ શાંત હોય, શાંત પ્રક્રિયા હોય, કામ કરવાની વૃત્તિ શાંત હોય, બધું તમે જોજો એના શ્વાસ પણ છે ને આસ્તે આસ્તે એને ઊંડા થાય અને ઊંડેથી બહાર આવે. એટલે કે એ જો એક શ્વાસ લેવાની પ્રક્રિયામાં એને વધારે સમય લાગે તો ઓટોમેટિકલી થોડુંક એનું આયુષ્ય લંબાઈ જાય ને. એટલે કે ઈ સેન્સમાં છે કે ભાઈ આપણા શ્વાસની ગણતરીના પ્રમાણે આપણા શ્વાસ ઊંડા અથવા જે પણ લઈએ છીએ એ સેન્સમાં આપણું આયુષ્ય વધી શકે છે. એટલા માટે ભગવાન કહે છે કે આયુષ્ય વધારનાર, જીવન શુદ્ધ કરનાર, એટલે કે જે સતોગુણમાં જીવતો હોય ને આવી રીતે સતોગુણ આહાર પસંદ કરે તેના શું છે, જીવનમાં રાગ, દ્વેષ, ક્રોધ, અહંકાર, મલિનતા, ઈર્ષા આ બધું છે ને હટતું જાય છે. એટલા માટેનું જે જીવન પણ છે શુદ્ધ થતું જાય છે. કારણ કે આત્મા પણ શુદ્ધ થતી જાય તો જીવન જીવવાની પ્રક્રિયા પણ શુદ્ધ થતી જાય. અને બળ એટલે કે સારું એવું બળ આપે છે, આત્મબળ આપે છે. એકચ્યુઅલી શારીરિક બળ કરતા વધારે આત્મબળ જરૂરી છે. અને સ્વાસ્થ્ય એટલે કે સારું હેલ્થ આપે છે. ડેફિનેટલી જો આયુષ્ય વધારનાર હોય તો આયુષ્ય સ્વાસ્થ્ય પણ સારું જોઈએ આપણે, તો સારી રીતે આપણે જીવી શકીએ. અને આવી રીતે સારું શરીર હોય એટલા જ માટે કહેવાય છે ને કે હેલ્થ ઇઝ વેલ્થ, એટલે કે સુખ અને તૃપ્તિ આપનારું હોય છે. તો અહીંયા ભગવાને આપણને સતોગુણ જે ખોરાક લેતા હોય અથવા તો જે સાત્વિક આહાર લેતા હોય એના કેટલા ફાયદા છે એ અહીંયા ભગવાન આપણને સૌથી પહેલા બતાવે છે. હવે આપણને કહે છે કે આવો ખોરાક કેવા ટાઈપનો હોય છે, તો કે રસયુક્ત, એટલે કે તમે જો થોડો ઘણો જ્યુસી હોય છે, અથવા તો આપણે કહીએ ને કે રસાવાળો હોય છે. નકરે નકરું કોરું કોરું ખાવું, સૂકું સૂકું ખાવું, એ આમ જોવા જાવ ને તો સતોગુણી ફૂડ નથી હોતા તમારે. સ્નિગ્ધ એટલે કે શું, થોડું ઘણું ફેટી હોય છે. અહીંયા ફેટી એટલે કે શું ભાઈ, જેમ કે આપણે ઘી ને બધું ખાઈએ એ બધામાં શું છે, એમાં પણ થોડું ઘણું ફેટ રહેલું હોય છે, તો આ ચરબી રહેલી હોય છે. આપણે અહીંયા ફેટીનો મતલબ એમ નથી કે ભાઈ આપણે બહુ જાડા પાડા થઈ જઈએ ને એવા બધા થઈ જઈએ. કારણ કે આમાં જે ફેટી એટલે કે ઘી તત્વ અથવા જે રહેલું હોય છે ને એ પણ આપણા સ્નાયુઓ અને હાડકાને બધાને છે ને બહુ સારું એવું પોષણ આપે છે. આજે જેમ કે આપણે જોઈએ છીએ કે ભાઈ જે લોકો મોટા ઉંમરના હોય એ લોકોને ઘણી બધી હાડકાના પ્રોબ્લેમ ને બધું હોય છે. તમારે આ બધું શેના કારણે થાય છે? આવું જો થોડું ઘણું ફેટી ફૂડ આપણે ઓછું ખાધું હોય ને એના કારણે થાય છે. કારણ કે આ જે ઘી ને બધું શું છે, આપણે જેમ કોઈ મશીન હોય એમાં આપણે જેમ કે ગાડીનું એક્ઝામ્પલ લઈએ, ગાડીમાં પેટ્રોલની સાથે આપણે મોબિલ કેમ નાખીએ છીએ? એ મોબિલ ને બધું નાખ્યું હોય તો એન્જિનના બધા પુરજા બધા કેવા સરસ મજાના રહીએ. તો એવી રીતે આ છે ને બધું મોબિલનું કામ કરે છે આપણા શરીરમાં. ઘી ને બધું ખાવું એ પણ થોડું ઘણું ખાવું જરૂરી છે આપણે. અને એ બધું ખાઈએ ને આપણા હાડકાની બધાને છે ને ઓઇલિંગ થાય છે આપણે, એટલે કે સરસ રીતે બધા હાડકાને બધા આપણા સરસ રહીએ છીએ. એટલે કે સ્નિગ્ધ એટલે કે થોડું ઘણું ફેટી, પોષણ કરનારું. ડેફિનેટલી જો સ્વાસ્થ્ય સારું રાખે, બળ સારું આપે આપણને, તો આપણું પોષણ પણ સારું કરતું હોય સાત્વિક ખોરાક, તથા હૃદયને ભાવે છે. ખાલી એક સાત્વિક આહારમાં જ અહીંયા ભગવાન આપણને કહે છે કે હૃદયને ભાવે એવું હોય છે. આપણા હૃદયમાં કોણ રહેલા હોય છે? પરમાત્માનો વાસ છે. એટલે કે ઇનડાયરેક્ટલી આપણા પરમાત્માને આ બધું ફૂડ ભાવે છે આપણે કહી શકીએ. કારણ કે ભગવાન આપણને 9મા અધ્યાયમાં શું કીધું હતું? પત્ર પુષ્પમ ફલમ તોયમ. એ રીતે પણ હું બધા લોકોનો ખોરાક ગ્રહણ કરું છું અથવા તો સ્વીકારું છું. તો આપણે પણ જે ખોરાક લઈએ ને આપણી અંદર રહેલા આત્મા અને પરમાત્માને પણ આ ગમે. આના સંદર્ભમાં જો તમને એક દાખલો આપું, આપણે માની લો ક્યારેક કોઈ સારું ખાવાનું ખાઈએ ને તો થોડું ખાઈએ ને આપણું છે ને પેટ ભરાઈ જાય તમારે, અને થોડોક સંતોષ થઈ જાય. વધારે ખાવાની પછી ઈચ્છા ન થાય. ત્યારે ઘણી વાર આપણે શું છે, જેમ કે જંક ફૂડ ખાતા હોઈએ ને, જેમ કે આજની તારીખમાં જે બધા કેવા હતા પીઝા, બર્ગર, આ બધા શું છે જંક ફૂડ હતા. માની લો એ બધું ખાતા હોય ને આપણને છે ને સંતોષ ન થાય. તમે જોજો, આપણે એક ખાશું ને બીજી ખાવાની ઈચ્છા થશે, બીજી ખાશું પણ ત્રીજી ખાવાની ઈચ્છા થશે. કારણ કે આપણી અંદર રહેલો જે છે ને એ શું કરે છે, જ્યારે સત્વગુણી ફૂડ ખાઈએ ને ત્યારે પોતે પણ ગ્રહણ કરે છે ને પછી કે આ સંતોષ થયો, મને જોતું હતું, મને ભાવતું હતું, એ મળી ગયું. અને ઓલું જો જંક ફૂડ ખાતા હોય ને, ખાઈએ ને એટલે ઓલું શું કે આવવા દે, મને કઈ મજા ન આવી, જવા દે, આવે છે આવવા દે, જવા દે. એટલે કે આવી ટાઈપની એની પ્રકૃતિ થઈ જાય આપણે. એટલે કે એ બધા ખોરાકમાં છે ને આપણને ખાલી જીભનો ચટાકો આપણને મળી શકે, પણ બાકી આપણી હૃદયમાં રહેલા પરમાત્માને, આત્માને પણ એ ખોરાક ન ભાવતો હોય આપણે, અને એ ખોરાક ખાઈને આપણને કોઈ ફાયદો બી થતો નથી. બધું અલ્ટિમેટલી મળમૂત્રમાં બધું નીકળી જાય છે. તો અહીંયા જે પ્રમાણે થોડા ઘણા ફોટા જે છે આપણે, આ બધો સત્વગુણી આહાર છે આપણે. જેમ કે આ સૌથી પહેલું છે આપણે પ્રસાદના રૂપમાં, જેમ કે પાતળ આપણને મળે ને, આપણે કોઈ મંદિરમાં ને બધામાં પ્રસાદ લઈએ, ઇસ્કોનના દરેક મંદિરમાં પ્રથા છે આપણે કે અંતે પ્રસાદ વેચણી થાય છે, અને બધા કેવા નીચે બેસીને સરસ મજાના પાતળમાં આ બધું જ પીરસાય છે. તમે આમાં જુઓ,
બધા અલગ અલગ વ્યંજનો હોય છે તમારે. પૂરી, શાક, ફળ, મીઠાઈ, ભાત, દાળ બધું રહેલું હોય છે આમાં. અલગ અલગ બધી વાનગીઓ હોય છે. આપણે ઘરે પણ શું સરસ મજાની રોટલીમાં પણ થોડું થોડું આપણે ઘી લગાડીને ખાવું જોઈએ. સૂકી રોટલી પણ ન ખાવી જોઈએ. રોટલી છે, દાળ છે, ભાત છે, શાક છે, આ બધા સલાડ છે. આ બધામાં તમે જો જેટલા બી સલાડ હોય, ગાજર, કાકડી, ટમેટા, બધામાં તમારે કંઈક ને કંઈક થોડો રસ રહેલો, એટલે કે બધા રસયુક્ત હોય તમારે. પછી જેમ કે આ બધા ફ્રૂટ્સ છે, ફ્રૂટ સાથે પછી ડ્રાય ફ્રૂટ્સ છે, આ બધામાં તમે જો કંઈક ને કંઈક આપણે સ્નિગ્ધપણું અને રસયુક્તપણું બધું રહેલું હોય. બધા ફ્રૂટ્સમાં કેવા સરસ મજાના જ્યુસ અથવા આપણને મીઠા મીઠા રસ લાગે. અત્યારે તો કેરીની સિઝન છે, કેવી સરસ મજાની આપણે કેરીને બધું ખાતા હોઈએ. ફ્રૂટ પણ ફ્રૂટ જ થયું એક જાતનું. આ બધા જે ખોરાક આપણે કહીએ ને કે આ બધા સત્વગુણી ખોરાક છે આપણે. અને આના સંદર્ભમાં જેમ કે આપણે રસના સંદર્ભમાં જોઈએ તો આ જસ્ટ ઓપોઝિટ તરીકે આપણે જોઈએ, જે ઓલા કોલ્ડ ડ્રિંક્સ ને બધા પીવે છે આપણે, એ ટોટલી તમોગુણી છે આપણે કહી શકીએ. અથવા તો કહી શકીએ કે થોડું ઘણું આપણને એમાંથી કઈ માત્રામાં મળતું નથી, પણ આપણે કેટલો બધો આહાર ખોરાક લઈએ છીએ. આજે પણ એક નોર્મલી ખાવાની સાથે આપણી બધાની એક હેબિટ થઈ ગઈ છે કે કોલ્ડ ડ્રિંક તો આપણને સાથે જોવે છે. પણ જો એ જ કોલ્ડ ડ્રિંકની બદલે આપણે લીંબુનું પાણી પીએ, આપણે શેરડીનો શરબત જ્યુસ પીએ, બેલનો જ્યુસ પીએ, આ બધા જ્યુસ પીએ તો આપણને કેટલું ફાયદાકારક થાય તમે વિચારો. અત્યારે ઉનાળામાં આપણે કોલ્ડ ડ્રિંક પીએ એની બદલે તમે આ નાળિયેરનું પાણી છે, ડાબનું પાણી, પછી બેલનો જ્યુસ મળે, આપણે શેરડીનો જ્યુસ મળે, આ બધા જો જ્યુસ પીએ ને આપણને કેટલો સંતોષ મળે, કેટલી રાહત મળે. અને કોલ્ડ ડ્રિંક તો આપણે પીએ ને 15 મિનિટ પછી પાછી ફરીથી આપણને તરસ લાગવાની જ છે, ગમે તેટલું ઠંડુ પી લઈએ તોય આપણને. અને ખાલી એક આપણે નાળિયેરનું પાણી ભલે ઠંડુ ન હોય ને તોય આપણને ઘણી બધી ધરપત થાય અને સંતોષ થાય. એટલે કે બસ જસ્ટ એક દાખલા તરીકે આ બધા રીતે આપણને છે ને સરસ મજાના સત્વગુણના રિપ્લેસમેન્ટ મળી જાય છે, પણ આપણે લોકો એને ગોતતા નથી અથવા તો બહુ ઓછું ગ્રહણ કરીએ છીએ. અને પર્ટિક્યુલરલી જે આજના યંગ જનરેશનમાં કહીએ ને, આ બધા પીણા ને બધી પીવાની આપણને બહુ ખોટી આદત થઈ ગયેલી છે. હવે ભગવાન રજોગુણી ફૂડ માટે કહે છે કે અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું તથા બળતર કરનારું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે. આવું અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. તો સતોગુણથી તમે જો અહીંયા જસ્ટ ઓપોઝિટ છે તમારે. બહુ ખાટું ખારું, આજે જેમ કે આપણે શું છે પાણીપુરી પીતા હોઈએ, કેવું ઓલાને કહીએ આપણે પાણીપુરી વાળાને કે ભાઈ ઓર મિર્ચી ડાલો, ઓર તીખા કરો, ઓર ખટ્ટા ડાલો, ये કરો वो કરો. બધું શું છે એકચ્યુઅલી બધા રજોગુણી ખોરાક જ છે ને. અને થોડા ઘણા આપણે કહીએ ને કે તમોગુણી પણ છે. આપણે બહુ વધારે ગરમ, આપણે કહીએ ને કે આપણે ઉકળતું કોઈ ચીજ આપણે ગરમ ગરમ આપણે પીએ કે કોઈ ગરમ ગરમ એકદમ ખાઈએ, એ પણ બહુ સારું નહીં. બહુ વધારે પડતું ગરમ માત્રામાં, જો ગરમ ખાવું સારું છે પણ બહુ વધારે માત્રામાં ભાઈ ગરમ ખાવી ચીજ છે ને બહુ સારી નથી. આપણે બહુ તીખું ખાવું, આ બધું શું છે આપણને એસિડિટી થાય છે, પેટની બળતરા થાય છે આપણે. અને લુખું એટલે કે સૂકું ટાઈપનું આપણે આવું બધું બી આપણે ખાવું ન જોઈએ તમારે. આના સંદર્ભમાં પણ આપણે જોઈએ કે જે આ બધા જે પેકેટો બધા મળે છે, આપણે ફૂડ પેકેટ જે બધા કહીએ આપણે, આમાં કહીએ ને કે એવી હવાનું માત્રા વધારે હોય છે. તમે જેનું કન્ટેન્ટ કાઢવા જાઓ ને, બહારનું વજન જોવો તમે અને એનો ભાવ જોવો તમે, હવે એને તમે કિલોમાં ભાવના કન્વર્ટ કરો તો કદાચ હોઈ શકે તમને ખજૂર છે, પછી આપણે સૂકા મેવા કિસમિસ છે, કાજુ છે, એ તમે કિલોના ભાવનો એનો પણ ભાવ જોશો ને તો કદાચ આ બધા પેકેટના ભાવ કરતા તમને સસ્તું પડશે. અને કેટલો બધો આસમાન જમીનનો ફરક છે. આપણે આવા બધા મંચિંગ ફૂડ તરીકે આપણે ખાતા હોઈએ છીએ. આજે આપણા બાળકોને પણ આપણે આપીએ, એની બદલે માની લો આપણે એની બદલે કાજુનું પેકેટ આપીએ ને, આપણને સસ્તું બી પડશે ને કાજુ વધારે ને ફાયદાકારક થશે એને ઇન્સ્ટેડ ઓફ કે ભાઈ આવા આપણે પેકેટ આપીએ. પછી આવું જો બહુ તીખું ખાતા હોઈએ આપણે, જેમ કે ક્યારેક આપણે લગ્ન પ્રસંગમાં જઈએ છીએ ત્યાં આવા બધા ટાઈપના અલગ અલગ ખોરાક મળે છે આપણને. ઇન્ડિયન વેરાયટી તો મળે જ છે, પણ આજકાલ તો બધું થાઈ ફૂડ ને મેક્સિકન ફૂડ ને કોમ્બો ફૂડ ને બધા કેવા કેવા પ્રકારના બધા સ્ટોલો લાગેલા હોય છે. હવે આ બધું જો આપણે ખાઈએ તો આપણી રાતના અવસ્થા કેવી હોય છે? એ દિવસે રાતના આપણને સારી રીતે નીંદર આવે છે? નથી આવતી. પેટમાં કંઈક ને કંઈક જ્વલનશીલ ને બધું થતું જ હોય છે. આપણે ભગવાન એ જ કહે છે ને કે દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરે છે. આજે એસિડિટી કયો, હાઇપર ટેન્શન કયો, બ્લડ પ્રેશર કયો, સુગર કયો, આ બધું આપણી લાઈફસ્ટાઈલ અને આપણી જે ખાવાની જે ફૂડિંગ હેબિટ છે ને એમાં બહુ મોટો અગત્યનો ભાગ ભજવે છે આ બધી બીમારીઓ ઉપજવામાં આપણે કહી શકીએ. તો ડેફિનેટલી આવા બધા જે રજોગુણ જે છે ખોરાક પણ આપણે જો ખાઈએ તો આપણી શ્રદ્ધા પણ એવી જ રીતે વિકસે. કારણ કે આપણામાં કહેવત છે ને કે ભાઈ જેવો અન્ન એવો ઓડકાર. જેવો આપણે ખોરાક ખાઈએ એવું આપણે મગજ આપણું અથવા બુદ્ધિ વિકસે. જેવી બુદ્ધિ અને મગજ વિકસે એવા પ્રમાણે એવા વિચારો આવે, જેવા વિચારો આવે એવા આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ,
જેવા કાર્યમાં પ્રવૃત્ત થઈએ એવી આપણી બોલવાની પણ પ્રક્રિયા અથવા વિચારસરણી થાય અને પછી આપણું કેરેક્ટર બને. તો ડેફિનેટલી આ એક સાયકલની જેમ ચાલે આપણે છે. બધું શેના ઉપર ડિપેન્ડ કરે છે તો કે ભાઈ આપણા ખાવા ઉપર. હવે ભગવાન આપણને 10મા શ્લોકમાં તમોગુણી ફૂડ વિશે બી બતાવે છે કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદવિહીન, બગડેલું તથા દુર્ગંધ મારતું, એઠું અને તથા અસ્પૃશ્ય વસ્તુનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જેઓ તમોગુણી હોય છે. તો જે લોકોનો ઉપર ડેફિનેટલી તમોગુણનો પ્રભાવ વધારે રહેલો હોય છે એ આવા પ્રકારના ખોરાક ખાય છે અને આવા પ્રકારના પીણા બી બધું પીવે છે, આપણે કહી શકીએ. અને આના સંદર્ભમાં છે ને થોડું ઘણું આપણે એક્સેપ્શન તરીકે લઈ શકીએ કે જેમાં આજની તારીખમાં આપણે અહીંયામાં લખેલું છે ને કે 3 કલાક પહેલા રાંધેલું. હવે આજની તારીખ જે લાઈફસ્ટાઈલમાં બધી થઈ ગઈ છે એમાં શું હોય છે, બધા સવારના પોરમાં 7, 8, 9 વાગ્યા સુધી નોર્મલી નીકળી જતા હોય. માની લો જેમ કે કોઈ સ્ટોક માર્કેટમાં કે એમાં જોબ કરતા હોય, એનો બિચારાનો 9 વાગે તો માર્કેટ શરૂ થઈ જતી હોય. એને ક્યાંય પણ પહોંચવું હોય તો એટલીસ્ટ 8 વાગે નીકળી જવું પડે તમારે. તો શું છે કે ભાઈ સવારના પોરમાં થોડો ઘણો બ્રેકફાસ્ટ લઈને જાય પણ પછી સાથે ટિફિન લઈને જાય. પણ શું છે આજની તારીખમાં આપણને આ બધા સાધનો અને સગવડો ઉપલબ્ધ છે, કારણ કે પહેલાના વખતમાં શું છે એવા બધા સાધન અને સગવડ ઉપલબ્ધ નહોતા. એટલા માટે તમે જુઓ ક્યારેક 3 કલાકથી વધારે રાંધેલો ખોરાક હોય ને, કાં તો એ આપણે સૂકો પડી જાય, એમાં કંઈક ને કંઈક ગંધ મારે, કંઈક ને કંઈક અલગ પ્રકારની એમાં ખટાશ બેસી જાય, એવું બધું થતું આપણને. પણ આજ વખત શું છે કે બધા લોકો ટિફિનમાં લઈને જાય, ઓફિસમાં પણ ત્યાં કેન્ટીનમાં પણ એ લોકો પોતાનું ફ્રીઝમાં ને એમાં બધું રાખી દે અને પાછું જ્યારે લંચ ટાઈમ થાય ત્યારે માઇક્રોવેવ ને બધું હોય, બહાર કાઢીને એમાં ગરમ કરીને એ લોકો પોતે ખાઈ શકે. એટલે કે ટુ સમ એક્સટેન્ટ આપણે કહી શકીએ કે આ ચીજ અત્યારે એપ્લાય ઓછી થાય છે આપણે, અથવા તો આપણે કહી શકીએ કે એમાં ઘણી બધી સાધન સગવડો આપણને ઉપલબ્ધ છે, એટલા માટે આપણે એવી રીતે આપણને પણ વાંધો નથી આવતો કાંઈ. પણ ડેફિનેટલી જો આવી રીતે ન હોય તો આપણે હોઈ શકે બધું બહુ જૂનો અથવા બહુ કે ને કે ભાઈ વાસી ખોરાક આપણે ગ્રહણ ન કરવો જોઈએ. અને આવી રીતે જેમ ભગવાન આપણને કહે છે કે ભાઈ એ લોકો જે ખોરાક ગુણ ગ્રહણ કરે છે તો કે ભાઈ તમો ગુણનો જેના પ્રભાવમાં હોય છે તેના સંદર્ભમાં આપણે જે થોડા ઘણા પીણા છે એ પીણાનું પણ આપણે સેવન ન કરવું જોઈએ. આપ સમજી શકો છો જે પ્રમાણે આ પિક્ચરમાં એમાં દર્શાવેલું છે કે આવા બધા આપણે જે પીણા પીતા હોય છે એ પણ આપણે કહી શકીએ કે તમોગુણી જ છે. ડેફિનેટલી આપણે જ્યારે ઇસ્કોનમાં બધા અત્યારે જોડાયેલા છે તો જે 4 રેગ્યુલેટરી પ્રિન્સિપલ છે આપણે બધા પાડીએ છીએ અને એમાં તો ડેફિનેટલી 4માંથી એક આવે જ છે. આપણે માંસાહાર ન કરવો જોઈએ, આપણે પરસ્ત્રીનું સહવાસ ન કરવો જોઈએ, પછી આવી રીતે આવા પીણા આપણે ન પીવા જોઈએ અને જુગાર ન રમવો જોઈએ. આ બધી ચીજો આપણે પાલન કરીએ છીએ. પણ આ બધી ચીજ જાણવી પણ એટલા માટે જરૂરી છે કે જેથી કરીને આપણે બીજાને પણ આપણે સારી રીતે આવું માર્ગદર્શન આપણે આપી શકીએ. હવે પછી ભગવાન આપણને યજ્ઞ વિશે બતાવશે, એટલે કે ખોરાક કેટલો બધો મહત્વનો છે. એટલા જ માટે ભગવાન ખોરાકથી શરૂ કરે છે કે આપણી શ્રદ્ધા જે છે એના ઉપર બહુ વધારે ડિપેન્ડન્ટ છે. જેવો ખોરાક લઈએ એવી જ આપણી શ્રદ્ધા વિકસે છે. આપણે હવે આપણે યજ્ઞ વિશે ભગવાન આપણને 11, 12 અને 13મા શ્લોકમાં બતાવશે. તો પેલા આપણે સતોગુણી યજ્ઞ વિશે જોઈએ. જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને, એટલે કે એઝ અ મેટર ઓફ ડ્યુટી તરીકે આપણે કરીએ, એટલે કે કરવાનું છે એટલે કરવાનું જ છે બસ. એટલે કે ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે. આપણે જો સૌથી પહેલા અત્યારે સમજી ગયા છે કે કળિયુગમાં આપણે યજ્ઞની પરિભાષા શું, તો કે ભાઈ જપ યજ્ઞ જે છે એ પણ યજ્ઞની પરિભાષામાં આવે છે. અને કળિયુગમાં આ એક કહી શકીએ ને કે બહુ સુવિધા વાળો આપણા માટે યજ્ઞ ભગવાને આપણને આપેલો છે. કારણ કે આ યજ્ઞ કરવો, ભગવાનનું નામ લેવું, ભગવાનના આપણે ગુણગાન ગાવા, ભગવાનના કીર્તન કરવા આપણા માટે બહુ સહેલું છે અને બહુ સહજ છે. એટલે કે આપણે શું છે આ યજ્ઞમાં તો પરોવવાનું જ છે. આપણે જેમ કે બધા અત્યારે કંઈક ને કંઈક પોતાના નિયમ લીધેલા હશે અને બધા લોકો અલગ અલગ સંખ્યાની માળા ડેઈલી કરતા હશું. તો આપણે ડેઈલી માળા જપીએ છીએ, હોઈ શકે 4 હોય, 8 હોય, 12 હોય, 16 હોય, કે રમેશ પ્રભુજીની જેમ 64 માળા આપણે દિવસનો જે આપણે સંકલ્પ લીધેલો હોય એમાં બધા જે પ્રવૃત્ત થયેલા છે આપણે એ પ્રમાણેમાં આગળ વધીએ છીએ. તો આ જે માળા કરવાની જે પ્રક્રિયા જે છે આપણે જેને આપણે સતોગુણ તરીકે આપણે યજ્ઞની પરિભાષા તરીકે લઈએ. આમાં પણ શું છે આપણે કોઈ જાતની ફળની આકાંક્ષા વગર આપણે કરવાનું છે. એમ નહીં કે ચાલો ભગવાન હું તમારી 16 માળા શરૂ કરું છું, આજથી નિયમ લઉં છું, પણ મને તમે આટલા વખતમાં મને આ ફળ અપાવી દો અથવા તો મારી આ ઈચ્છા પૂર્ણ કરો, તો હું આપણી 16 માળા ઓર કન્ટિન્યુ કરીશ અને કદાચ જો પૂરી થઈ જશે તો કદાચ એ સંખ્યા પણ હું વધારીશ. એટલે કે ભગવાનને આપણે લાલચ નથી આપવાની, ભગવાનની સાથે આપણે સોદાબાજી નથી કરવાની, પણ આપણે કે ફરજ તરીકે, હા ભાઈ મારી આ ફરજ છે
મનુષ્ય જીવન તરીકે મારે ભગવાનની ઉપાસના કરવી જોઈએ, ભગવાનની સેવા કરવી જોઈએ. અને કળિયુગમાં જો મને આ સરસ મજાનું સાધન પ્રાપ્ત થયેલું છે યજ્ઞ કરવાના રૂપમાં, કારણ કે ભગવાન આપણને કહે છે ને કે જે આ યજ્ઞ નથી કરતો અથવા યજ્ઞ ચક્રને પાલન નથી કરતો, તમે યાદ કરો 3જા અધ્યાયમાં ભગવાન આપણને શું ગણાવે છે? કઈ 2 ચીજ આપણને કહે છે જે યજ્ઞ ચક્ર પાલન નથી કરતો એના માટે શું કહે છે ભગવાન? કોણ કહેશે? ખાવાનું બી આવી ગયું, આપણે ખાવાના સંદર્ભમાં જ છે, યાદ કરો. આખું યજ્ઞ ચક્ર આપણે સમજાતા પછી ભગવાન શું કહે છે આપણને? એ નક્કી ચોર જ છે. હા, નક્કી ચોર જ છે. અને હજી આગળ શું કહે છે? પાપ ખાય છે. પાપ ખાય છે. બોલો. હા, બરાબર બરાબર, સરસ, ધન્યવાદ ચિંતન પ્રભુજી. તો જો આ યજ્ઞ પ્રક્રિયા આપણા મનુષ્ય જીવન તરીકે આપણી ફરજ બનેલી છે, આપણે કરવાનું ને કરવાનું ને કરવાનું જ છે. અને એટલે કે એમાં કોઈ જાતની આપણે ફળ અથવા ભગવાનની સાથે લાલચબાજી અથવા તો ભગવાનની સાથે સોદાબાજીમાં ઉતરીને આપણે નથી કરવાનું. મારે કરવાનું છે એટલે હું કરીશ, બસ. એટલા જ માટે ભગવાન કહે છે કે પોતાનું કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા જે કરવામાં આવે છે, અને યજ્ઞ એટલે કે એવી આપણે જપ યજ્ઞ કરીએ છીએ, અને શાસ્ત્રમાં પણ બતાવવામાં આવેલું છે. એના સંદર્ભમાં પણ આપણે ક્યાં ક્યાં શાસ્ત્રમાં બધું વર્ણવવામાં આવેલું છે કે ભાઈ હરિનામ અથવા હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો, એ બધા શાસ્ત્રોમાં કેવી રીતે વર્ણવવામાં આવેલું છે આપણે જોયેલું હતું. આ રીતે જો આપણે કરીએ તો એને ભગવાન કહે છે કે સાત્વિક હોય છે, એટલે કે સાત્વિક યજ્ઞ છે આપણે. પણ આમાં કોઈ ફળની આકાંક્ષા રાખીને કરીએ તો પછી રજોગુણી અને તમોગુણી થઈ જાય છે. તો ભગવાન હવે આપણને એ જ બતાવશે કે રજોગુણી યજ્ઞ કેવો હોય છે. અને તમને ખ્યાલ હોય તો ગઈકાલે આપણે જયારે અસુરી વૃત્તિને બધું લેતા હતા ત્યારે મેં તમને કીધું હતું ને કે યજ્ઞ, તપ અને દાન, એ 3 ચીજ જે છે આપણે આજના અધ્યાય માટે આપણે મુલતવી રાખશું, કારણ કે ભગવાન આમાં આપણને બહુ ડિટેલમાં સમજાવે છે. તો ભગવાન અહીંયા સૌથી પહેલા આપણને સતોગુણી યજ્ઞ બતાવ્યો, કેવી રીતે કરવો જોઈએ એ બતાવ્યો આપણને, અને આપણે આપણી ફરજ તરીકે આપણે એને કરવો જોઈએ. હવે ભગવાન આપણને રજોગુણી યજ્ઞ વિશે બતાવે છે કે પરંતુ હે ભરતશ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્વય લાભ માટે, એટલે કે બેનિફિટ માટે, કોઈક આપણી ઈચ્છાની તૃપ્તિ માટે આપણે જો યજ્ઞ કરીએ અથવા એટલે દુનિયાવી લાભ એટલે કે ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે કરીએ, તો એના સંદર્ભમાં ભગવાન કહે છે કે તેને ગર્ભ ખાતર કરવામાં આવે છે, તેને તું રજોગુણી જાણ. આના સંદર્ભમાં પણ આપણે 1-2-3 દાખલા લઈ લઈએ કે જેના દ્વારા આપણે સમજી શકશું કે આજની તારીખમાં આવા બધા યજ્ઞ થાય છે. જેમ કે માની લો ગર્ભ ખાતરના સંદર્ભમાં આપણે એક્ઝામ્પલ લઈએ. માની લો કોઈકે નવું ઘર બનાવેલું છે. હવે નવા ઘરમાં એ લોકો શું છે, નોર્મલી આપણે ગ્રહ શાંતિનો યજ્ઞ કરતા હોય, કાં પછી કોઈ હવન કરતા હોય, કાં કોઈ વાસ્તુ કરતા હોય. તમારે પોતે ઘર બનાવેલું છે અથવા મકાન બનાવેલું છે અને આવી રીતે યજ્ઞનું એને આયોજન કરેલું છે. હવે આવી રીતે જયારે યજ્ઞનું આયોજન કરે છે ત્યારે શું હોય છે, પોતાના ઓળખીતા, પાળખીતા, ભાઈ, ભાંડુ, ઓળખી બધા, પોતાના બિઝનેસ રિલેશન, બધા મિત્રો, બધાને પોતે આમંત્રિત કરે છે. બહુ મોટા રૂપમાં પોતાનું આયોજન ને બધું કરેલું હોય છે. હવે તમે એ લોકો જયારે આવતા હોય છે ને જેને ઘર બંધાવેલું હોય, જે દંપતી હોય, એ પણ માની લ્યો આપણે કોઈ પંડિતને બોલાવીને આવી રીતે યજ્ઞનું એનું આયોજન કરે છે. પણ એ લોકોની પાછળ એનો હેતુ શું હોય છે? યજ્ઞમાં બેઠા હોય અને રાહ જોતા હોય કે પંડિત અમને ક્યારે કહે કે તમારું કામ પતી ગયું, બાકીનું કામ હું પતાવી દઈશ, તમે તમારા જઈને બાકી બધાને સંભાળો. એટલે કે આવી રીતે યજ્ઞમાં ખોલું નામ પૂરતું એ લોકો બેઠા હોય, રાહ જોઈને કે ભાઈ ક્યારે અમને પંડિત ઊભું થવાનું કે ઊભા થઈ, એટલે કે ભાઈ જેને બધાને એને આમંત્રિત કરેલા છે ને એની પાસે જાય. અને શું બધું વખાણ સાંભળવાની ઈચ્છા હોય. હા, કેટલું મોટું ઘર બનાવેલું તમે, બહુ સરસ છે, લોકેશન બહુ સરસ છે, આ ફર્નિચર તમે ક્યાંથી લાવ્યા, આ તમે કેવી રીતે વસાવ્યું, આ માર્બલ તમે ક્યાંથી લીધો, અહીંયાથી નોર્થ ઓપન છે, બહુ સરસ મજાની હવા આવે છે. આવું બધું જે વખાણ એને સાંભળવાની ઈચ્છા હોય. એટલે કે શું વર્ણન કરે તમારે કે આ તો અહીંયાથી લાવ્યો, અમે વાંચી લીધું, અહીંયા આમ કર્યું, બહુ મહેનત કરી, બહુ ઘણું ગોઈતું, ત્યારે મને ફ્લેટ મળ્યો, ક્યારે મને જગ્યા મળી. એટલે કે આ બધું શું પોતાનું છે ને કે અંદર એ લોકો પોતાનો મિથ્યા અહંકાર છે ને એને વધારે પોષતા હોય છે. એટલે કે આ રીતે ડેફિનેટલી ગર્વ ખાતર જ છે, દેખાડો કરવો છે કે જે એને પ્રાપ્તિ કરેલી છે એ કેવી રીતે કર્યું અને બધાની સામે પ્રદર્શન કરવાનું. એટલે કે આવી રીતે ગર્વ ખાતર કરવામાં આવતો હોય તેને ભગવાન રજોગુણી બતાવે છે. હવે તમે જુઓ આમાં દુન્વય લાભ માટે તો ક્યારેક તમે જુઓ ઘણીવાર શું છે આમાં કોઈક ને કોઈક આપણને બીજું કારણ પણ આમાં સમાયેલું હોય છે. જેમ કે માની લો એ દંપતીએ બનાવ્યું ઘર ને મકાન ને બધું,
હવે એના દીકરા દીકરી મોટા થતા હોય માની લે, એટલે કે એક કારણ શું હોય, બધાને પોતાને દેખાડો પોતે ભાઈ કેટલા મોટા થઈ ગયા છે, કેટલું સ્ટેટસ થઈ ગયું છે, કેટલા કરોડનો પોતે બંગલો બનાવેલો છે, એ તો દેખાડવાનું જ છે. પણ પાછળ હજી બીજો હેતુ શું રહેલો છે કે ભાઈ આવીને બધા જોવે કે જેથી કરીને કઈ દીકરા દીકરીનું ક્યાંય ગોઠવાઈ જાય કે કંઈક થાય બોલે તમારે. આવો પણ દુન્વયી લાભ મેળવવાનો પણ બીજું એ લોકોનું કારણ હોય છે તમારે. તો આને ભગવાને શું કીધું છે, આ બધા રજોગુણી યજ્ઞ છે. ભાઈ એના કરતા આપણે શું છે, યજ્ઞ કરીએ, બધાને આમંત્રિત કરીએ, બરાબર છે. થોડો ઘણો આવો દેખાડો કરવાનો કોઈ મતલબ નથી હોતો તમારે. આપણે કહીએ ને સરસ મજાનો આપણે બધાને પૂજા હવનમાં બેસાડીને આપણે જે આખી પ્રક્રિયા હોય, કલાક 1.5 કલાકનું, બધા એમાં ભાગ લે, બધા એમાં પાર્ટિસિપેટ કરે, થોડું મંત્રો ઉચ્ચારણ કરે, બધાની સાથે થોડું ઘણું કીર્તન કરે, અને એવી રીતે જો કરે તો આપણે કહી શકીએ કે સાચા સેન્સમાં યજ્ઞ કર્યો. બાકી એક બાજુ પંડિત એનું કામ કરતા હોય અને એ પણ શું ઉતાવળમાં હોય કે ભાઈ ચાલો કમ્પ્લીટ કરી દક્ષિણા લઈને હું પણ જાઉં તમારે ઘર ભેગો થાવ. એટલે કે બધાને પોતપોતાનો મતલબ હોય છે. આમાં કઈ ભગવાનની ઉપાસના અથવા તો ભગવાનને આપણે પૂજવા અને ભગવાનને આપણે આહવાન કરીને યજ્ઞમાં આપણે આહુતિ આપીને એવું બધો કોઈ ભાવ હોતો જ નથી. આમ કહીએ ને તો આ બધા શું છે, આવા યજ્ઞ આપણે ડેફિનેટલી દેખાડો માટે અથવા તો દંભ માટે રજોગુણી કહેવાય છે. હવે ભગવાન આપણને તમોગુણી યજ્ઞ વિશે બતાવે છે. તો કે જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને પ્રસાદ વેચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, પુરોહિતોને દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ કહેવાય છે. આવા યજ્ઞ આજની તારીખમાં પણ થાય છે. ઘણા એવા યજ્ઞ થતા હોય છે. પહેલા તો અહીંયા જે પ્રમાણે ફોટો આપેલો છે એ પ્રમાણે આપણે સમજી લઈએ કે આ એક ભસ્માસુર કરીને અસુર છે. આપણે હવે એ પણ શું, મહાદેવજીને પ્રસન્ન કરીને વરદાન પ્રાપ્ત કરવા માટે આવું કઠોર રીતે યજ્ઞ કરે છે. એટલે કે માની લો યજ્ઞ કરવા માટે અગ્નિની આહુતિ પ્રગટાવે છે આપણે, પછી એમાં આહુતિ તરીકે શું આપે છે તો કે ભાઈ પહેલા શરીરના એમાંથી માંસ, પેશ ને લોહી ને બધું કાઢીને એવી રીતે આહુતિ તરીકે આપે છે. શું કામે તો કે ભાઈ મહાદેવજીને પ્રસન્ન કરવા માટે. મહાદેવજી પ્રસન્ન નથી થતા, પછી કંઈક ને કંઈક અંગ ઉપાંગો કાપીને પણ એમાં આહુતિ તરીકે આપે છે. મહાદેવજી પ્રસન્ન નથી થતા, પછી જ્યારે પોતે અંતમાં પોતાનું ગળું કાપીને એમાં આહુતિ આપવા જઈ રહ્યો છે ત્યારે શંકર ભગવાન તો આપણે જાણીએ છીએ ભોળા છે, એટલે કે છે કે ચાલો પોતાની જીવની આહુતિ આપવા માટે થઈ ગયો છે રેડી, એટલે કે પોતે પ્રગટ થાય છે. ના મરજીએ પણ પ્રગટ થાય છે અને પૂછે છે કે ભાઈ તારે શું વરદાન જોવે છે? તો કે ભાઈ મને એવું વરદાન આપો કે જેના માથા ઉપર હાથ મૂકવી બળીને ભસ્મ થઈ જાય. ન ચાહવા છતાં પણ અનિચ્છાએ પણ મહાદેવજી પ્રસન્ન થાય છે અને એ વરદાન આપી દે છે. અને આ ભસ્માસુર ભાઈ શું, તો કે ભાઈ એનો એક્સપેરિમેન્ટ કરવા માંગે છે. એટલે કે પેલા મહાદેવજીના માથા ઉપર હાથ મૂકીને તપાસવા માંગે છે કે તમે મને જે વરદાન આપ્યું છે બરાબર યથાર્થ છે કે નહીં. પછી મહાદેવજી ભગવાન વિષ્ણુ પાસે જાય છે, એનો સહારો લે છે અને ભગવાન વિષ્ણુ પછી એવું પોતાનું કરે છે કે ભાઈ આ જે ભસ્માસુર છે પોતે પોતાનો હાથ પોતાના ઉપર જ મૂકે છે અને બળીને ભસ્મ થઈ જાય છે. આપણે તો જો આવા વરદાન તમે જુઓ, માગવાની જે લોકોની ચેષ્ટા હોય છે એની પાછળનો હેતુ શું હોય છે? જી રમેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે. હા, હરે કૃષ્ણ પ્રભુ. આની પાછળ પ્રભુની લીલા એવી છે કે શિવજીનું 11મા રુદ્ર તરીકે, હનુમાનજી તરીકે પ્રગટ કરવા માટેનું આયોજન હોય છે આ લીલામાં, ભસ્માસુરમાં. હરે બરાબર. કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. ડેફિનેટલી જો બધે પાછળ કંઈક ને કંઈક કારણ તો હોય જ છે, પણ એની પહેલાનું આપણે જે તાત્પર્ય જોઈએ તો આવી રીતે યજ્ઞ કરવા, અહીંયા જેમ કે જે પ્રમાણે ભસ્માસુર યજ્ઞ કરતો હતો, આમાં તમને જો ક્યાંય વેદ મંત્રોના ઉચ્ચારણ દેખાય છે? જે પ્રમાણે આહુતિ ને બધું આપે છે, આપણા ક્યાંય શાસ્ત્રોમાં આવી રીતે નથી લખેલું કે આવી ટાઈપની આહુતિ આપીને આપણે ભગવાનને પ્રસન્ન કરવા જોઈએ. આમાં ક્યાંય તમને પુરોહિતો દેખાય છે? પુરોહિતો નથી તો દક્ષિણા દેવાનો કોઈ સવાલ નથી, નથી વેદ મંત્ર ઉચ્ચારણ કે નથી દક્ષિણા દેવાનો. એટલે કે ટોટલી શ્રદ્ધા વગર કરવામાં આવેલો છે, ખાલી પોતાના સ્વાર્થ ખાતર, કે ભાઈ આવી ટાઈપનું હું વરદાન પ્રાપ્ત કરું. તો આને ભગવાન કહે છે કે આ તામસી યજ્ઞ કહેવાય છે. તો ડેફિનેટલી આવા યજ્ઞ કરીને આપણને કોઈ ફાયદો થતો નથી. ઘણા લોકો આવા યજ્ઞ કરે છે આજની તારીખમાં, આવી બધી આહુતિના સંદર્ભમાં તો નહીં, પણ કહે ને કે ભાઈ જે મેં તમને કીધું ને કે ઉપવાસ એકટાણા વ્રતો કરવા, કઠોર તપસ્યા કરવી, એની પાછળનો પણ કંઈક હેતુ દેખાડવાનો, દંભ કરવાનો હોય છે. આવા યજ્ઞ કરીને પણ ડેફિનેટલી કોઈ ફાયદો થતો નથી. આને ભગવાન કહે છે કે આ તામસી યજ્ઞ ગણાય છે. હવે ભગવાન આપણને અહીંયા યજ્ઞ 3 પ્રકારના બતાવ્યા: સતોગુણી યજ્ઞ, રજોગુણી યજ્ઞ અને તમોગુણી યજ્ઞ. અને આપણને સૌથી પહેલા શરૂઆત કરી ભગવાને ખોરાકથી, કે ભાઈ કેવો ખોરાક આપણે લેવો જોઈએ, કે ભાઈ કયા ખોરાક હેઠળ આપણી શ્રદ્ધા સતોગુણી વિકસે,
કેવા ખોરાક લેવાથી આપણી શ્રદ્ધા પણ રજોગુણી થઈ શકે છે અને કેવો ખોરાક આપણે ન લઈએ તો જ વધારે સારું, કારણ કે એવો ખોરાક લેવાથી આપણો તમોગુણી રીતે શ્રદ્ધા આપણી વિકસે છે. એટલે કે અહીંયા આપણે આજના તારીખમાં આજે આપણે અહીંયા સુધી લેશું, બાકીના જે આપણે 15 શ્લોક છે આપણે આવતીકાલે લેશું. તો વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. છેલ્લા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તમે જે આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. આમ જુઓ ને તો અધ્યાય સમજવો બહુ સહેલો અને સરળ છે. આપણે બહુ કઈ વધારે કોમ્પ્લિકેટેડ છે નહીં. આને જો